હર હર મહાદેવ, જય ઠાકર, જય માતાજી, રામ રામ। કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં। જુઓ ભાઈ, લગભગ એકાદ મહિનો થયો અને આપણને કાંઈ ટાઈમ મળતો નહોતો વ્લોગ બનાવવાનો, તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ। જુઓ ભાઈ, આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે, પહેલો સોમવાર છે, તો આજે મહાદેવની એટલી કૃપા થઈ કે આજે આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો, તો આપણે મહાદેવના દર્શનથી વ્લોગની શરૂઆત કરશું। જે આપણી વાડીની બાજુમાં મંદિર આવેલું છે મહાદેવનું, તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધા। જુઓ ભાઈ, અને આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે, તો આપણે મહાદેવના દર્શને જશું, તો બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં। તો ચાલો જઈએ મંદિરે। જુઓ ભાઈ, મહાદેવની પૂજાએ જઈએ તો થોડુંક આપણી ગાયોનું દૂધ લઈ લઈશું આ બહેણીમાં। ચાલો ભાઈ, દૂધ તો લઈ લીધું હે, હવે થોડા ફૂલ લઈ આવી મહાદેવની પૂજા માટે, જે આપણે વાડીએ છે આગળ। ચાલો ભાઈ, મહાદેવ માટે દૂધ લઈ લીધું છે, અને આપણે આ કરણનું ઝાડ છે મસ્ત મજાનું આપણી વાડીએ, તો થોડા ફૂલ પણ તોડી લેશું। મસ્ત મજાની કરણ છે, એમાં ફૂલ આવેલા છે, જોઈ શકાય આમાં। પુષ્પ લઈ લીધા છે મહાદેવ માટે। મસ્ત મજાનું કરણનું ઝાડ છે। ચાલો ભાઈ, આપણે શિવ મંદિરે પહોંચી ગયા છે, જે આપણે વાડીની સામે જે ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે, અહીંયા શિવ મંદિર છે। તો ચાલો ભગવાનના મંદિરે જઈએ। ચાલો ભાઈ, મંદિરે પહોંચી ગયા છે, અને બહુ સુંદર મસ્ત મજાનું મંદિર છે મહાદેવનું, જોઈ શકાય આમાં। ભગવાન ભોળાનાથનું મંદિર છે, અને આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે, તો આપણે ભાગશાળી એટલા કે આપણે દર્શન કરવા માટે આવી ગયા અહીંયા। ભગવાન ભોળાનાથનું મંદિર છે, તમે બધા પણ દર્શન કરજો। હર હર મહાદેવ હર। ભગવાન ભોળાનાથ બિરાજમાન છે। જુઓ, જળનો અભિષેક થાય છે મહાદેવના મંદિર પર, જે શિવલિંગ છે એના પર। ચાલો ભાઈ, ભગવાનના દર્શન કરી લીધા, ભગવાનને દૂધનો અભિષેક કરશું, જેમ કે ગાયનું દૂધ છે એનો। ચાલો તો ભાઈ, ભગવાનની પૂજા કરશું। હર હર મહાદેવ હર। ભાઈ, ભગવાનને દૂધનો અભિષેક કર્યો, જળનો કરી દઈ। હર હર મહાદેવ હર। આપણી વાડીએથી જે ફૂલ લીધા હતા એ આપણે ભગવાનને અહીંયા ચડાવી દઈએ। તો મસ્ત મજાનો ઝાડ હે ભાઈ ફૂલનું।
એમાંથી આ સુંદર પુષ્પ છે જે આપણે મહાદેવને ચડાવશું. તમે બધા પણ દર્શન કરજો. બહુ સુંદર મંદિર છે, મારી વાડીની બાજુમાં આવેલું છે સામે. ચાલો ભાઈ, આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે અને મહાદેવના દર્શન કર્યા અને તમને પણ બધાને દર્શન કરાવ્યા. તો આજનો દિવસ આપણો સારો ગયો. ભગવાનની કૃપા આપણી ઉપર અને આપણા ઢોર ઢાખર ઉપર રહીએ. ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.